નમસ્તે બાળ મિત્રો, કેમ છો બધા? મજામાં? સરસ. તો ગણિતનો લીધો અને પેન્સિલ તૈયાર થઈ ગઈ. બોલ બેન, બરાબર છઠ્ઠું ધોરણ, એક ચેપ્ટર પૂરું થયું આપણે સંખ્યાનો પરિચય. આજે શું ભણવાનું છે? ચેપ્ટર બે, પૂર્ણ સંખ્યા. કોને કહેવાય? આગળ, પાછળ, વચ્ચેની. પછી કરોડ સુધી આપણે અંક શબ્દ લખ્યા. સૌથી નાની સંખ્યા, સૌથી મોટી સંખ્યા, ચડતો ઉતરતો ક્રમ શબ્દમાં, અંકમાં. પછી આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં કેવી રીતે લખાય? સૌથી નાની મોટી કાર્ડ બનાવીને. પછી રોમન અંક શીખી ગયા. હવે આપણે શું શીખવાનું છે? પૂર્ણ સંખ્યા, ચેપ્ટર બે. ચાલો ખોલી ચેપ્ટર બે, પૂર્ણ સંખ્યાઓ. સૌથી પ્રથમ શું લખીશું? તારીખ. તો આજે તારીખ કઈ છે? તો કે 7. સાત સાત 21. પૂર્ણ સંખ્યા કોને કહેવાય? પૂર્ણ સંખ્યા કોને કહેવાય? એમાં આપણે શીખવાની પ્રાકૃતિક સંખ્યા અને પૂર્ણ સંખ્યા. બંને સંખ્યા કેવી છે? તો કે ગણતરી ન કરી શકાય. જેને આપણે આગળ વધારે જઈએ, જેટલી ગણતરી કરી તેટલી ઓછી પડે. અસંખ્યા એટલે કે ગણતરી ન થઈ શકે. જેવી રીતે આકાશમાં તારા છે તેની ગણતરી થઈ શકતી નથી, આપણા માથાના વાળ છે એની ગણતરી થઈ શકતી નથી. ઘણી બધી એવી વસ્તુ હોય કે જેને આપણે ગણી શકતા નથી. તો ગણિતની અંદર સંખ્યા એવી છે કે શૂન્યથી લઈ અને 1 થી 9 થી લઈ તમે કરોડો અબજો ગમે તેટલી સંખ્યા કરવી હોય એ કરી શકો છો. પ્રાકૃતિક સંખ્યા અસંખ્ય છે અને પૂર્ણ સંખ્યા અસંખ્ય છે. જો આપણે પ્રાકૃતિક સંખ્યામાં કહીએ તો કે 999 છે આપણી પાસે 3 અંકવાળી. એમાં તમે 1 ઉમેરો એટલે 999ને બદલે કેટલા થઈ જાય? એમાં 1 પ્લસ કરી એટલે કેટલા થાય? 1000. 1000માં 1 કરો તો કેટલા થાય? 1001. એવી રીતે 1199 કરો, એમાં 1 પ્લસ કરી દઈએ તો કેટલી થાય તમારે? તો કે 1100000 કરી તો કેટલા થાય? 11000. બરાબર. આમ અને પછી પૂર્ણ માટે તો કે 1 માઇનસ કરવાની. તમારી પાસે 123 છે, એમાંથી 1 ઘટી જાય, માઇનસ 1 કરી દઈએ તો શું થાય? 122. તો તમારે પહેલાંની સંખ્યા મેળવવી હોય, આગળની સંખ્યા મેળવવા માટે શું કરવું પડે? માઇનસ કરવો પડે. અને પછીની સંખ્યા કરવી હોય, આપણે કોઈ પણ ગમે એવી લાંબી સંખ્યા હોય એના માટે આપણે શું કરવું પડે? પ્લસ કરવું પડે પછીની સંખ્યા માટે. દાખલા તરીકે તમને હું કહું, અહીંયા નોટની અંદર બરાબર હું અહીંયા લખું કે ભાઈ આપણી પાસે અહીંયા સંખ્યા છે 10556. બરાબર. આના પછીની સંખ્યા લખો તો આમાં 6 માં 1 કરી દઈએ, આમાં 1 પ્લસ કરી 6 માં 1 એટલે કેટલા થાય? 7. એટલે આપણને કઈ સંખ્યા મળી જાય? 10557. આની ગણતરી જેટલી કરવી હોય એટલી થઈ શકે. અહીંયા 10ને બદલે 20 લખાય, 50 લખાય, 101 લખાય. બરાબર. હવે આને એમ કે આની આ પહેલાંની સંખ્યા લખો એટલે કે આગળની. તો અહીંયા છે 6 માઇનસ 1, 6 માંથી 1 કરી દે એટલે શું થઈ જાય? પહેલાંની સંખ્યા 10555. આપણે આ એક જ સંખ્યામાં માઇનસ પ્લસ કરવાનું, જાજુ કંઈ કરવાની જરૂર નથી. પહેલાંની સંખ્યા કરવી હોય તો શું કરવું પડે? માઇનસ. અને પછીની સંખ્યા કરવી હોય તો શું કરવું પડે? પ્લસ 1. બરાબર. તો આ પ્રાકૃતિક સંખ્યા અને પૂર્ણ સંખ્યા છે. હવે પ્રશ્ન પહેલો છે, પ્રતીક વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. પ્રાકૃતિક સંખ્યા કેટલી છે? તો કે અસંખ્ય છે. જેની ગણતરી થઈ શકે
નહીં, તમે જેટલી ગણતરી કરો, કરોડમાં કરો, અબજમાં કરો, શતક ગમે એમ કરો, જેટલી વધારવી હોય એટલી આપણે સંખ્યા વધારી શકીએ છીએ, ઘટાડી શકીએ, વધારી શકીએ. એટલે અહીંયા લખવાનું અસંખ્ય. બીજું, પૂર્ણ સંખ્યાઓ ખાલી જગ્યા છે તો એ પણ શું છે, પૂરી જ ન થાય. પૂર્ણ ગમે એટલી કરો, આપણને એમ થાય કે અહીંયા ચાલો 20 લખાઈ ગયા, એકથી પૂરું પૂર્ણ, પણ આગળ આપણે લખી શકીએ છીએ, બરાબર. આ તો આપણે પૂરી કરી છે, તો એ પણ કેવી છે, અસંખ્ય છે. કોઈ 1050 સુધી લખે, કોઈ 1075 સુધી લખે, કોઈ ખાલી 1000 લખે, બરાબર. તો એ પૂર્ણ થઈ ન કહેવાય, ગમે તેટલી આપણે એને લખી શકીએ છીએ. એટલે એ પણ કેવી છે, અસંખ્ય છે. એટલે ખાલી જગ્યામાં શું લખશું, અસંખ્ય. ત્રીજી ખાલી જગ્યા છે, સૌથી પહેલી નાની પ્રાકૃતિક સંખ્યા ખાલી જગ્યા છે. હવે શરૂઆત આપણે અંકોની કરી તો ક્યાંથી કરીએ છીએ, 1 2 3 એટલે કે 1 2 3 4 5, બરાબર. એ રીતે કરી તો સૌથી નાની કઈ થાય, 1, કેમ કે શૂન્ય પહેલાં બોલાતું નથી. આપણે શૂન્યને કાંઈ શૂન્યથી શરૂ કરો છો અંક, તમે જ્યારે આપણે સ્કૂલમાં બેસાડ્યા હોય ત્યારે આપણે પહેલાં ટીચર શું શીખવાડે, 1 એકડે 1, પછી 2 ગણે 2. શરૂઆત ક્યાંથી થાય છે, 1 થી 10 આવડી જાય એટલે આપણને એને મેળે 100 આવડી જાય, 100 આવડી જાય એટલે કેટલા આવડી જાય, 1000 અંક આવડી જાય, 10000 આવડી જાય, પછી એમને આપણે થતું જાય, બરાબર ને. તો 1 સૌથી પહેલી નાની પૂર્ણ સંખ્યા પૂરી થાય. પૂરી ક્યાં થાય સૌથી નાની, તો કે 10, એટલે 1 શૂન્ય આવ્યું ને 10, એટલે 1 તો છે જ આગળ, 1 તો છે જ અહીંયા આપણી પાસે, 1 તો છે જ, 1 એ શરૂઆતની છે, પણ અહીંયા 9 પછી શું આવ્યા, આ 10, એટલે 1 શૂન્ય આવ્યું. તો આ નાનામાંનું નાની થઈ, પૂર્ણ સંખ્યા કેવી છે, આ સૌથી નાની છે, 10 ને પણ 0 છે, બરાબર. એટલે ત્યાં શું લખીશું, 0. હવે નંબર 5, ખાલી જગ્યા એ પૂર્ણ સંખ્યા છે પણ પ્રાકૃતિક સંખ્યા નથી. હવે આગળની ખાલી જગ્યામાં આવ્યું કે પ્રાકૃતિક સંખ્યા કોણ છે, તો કે 1. પૂર્ણ સંખ્યા નાની કોણ છે, તો કે 0. અહીંયા એમ કીધું, એ પૂર્ણ સંખ્યા છે પણ પ્રાકૃતિક નથી, બરાબર છે. પ્રાકૃતિક સંખ્યા કોણ છે, 1, તો કોણ આવશે, 0. 0 એ કેવી છે, પૂર્ણ સંખ્યા, પણ એ પ્રાકૃતિક સંખ્યા કહેવાય નહીં. શરૂઆત શૂન્યથી ન થાય. પછી નંબર 6, ખાલી જગ્યા વડેનો ભાગાકાર વ્યાખ્યાયિત નથી. શૂન્ય વડે કોઈ પણ ભાગાકાર આપણે કરી શકતા નથી, એટલે કે એનો ગુણાકાર કે ભાગાકાર થઈ શકે નહીં. શૂન્ય સાથે ગણતરી કરીએ તો શું આવે, 0 જ આવે, બરાબર. એટલે ખાલી જગ્યામાં 0. ત્યાર પછી નંબર 7, સંખ્યા રેખા ઉપર ખાલી જગ્યાની ડાબી બાજુએ કોઈ પણ પ્રાકૃતિક સંખ્યા નથી, 1. હવે સંખ્યા રેખા આવશે ત્યારે હું તમને કહીશ કે ભાઈ આને સંખ્યા રેખા કહેવાય, અહીંયા છે 1, એની આગળ કોઈ પ્રાકૃતિક સંખ્યા નથી. 1 જ પ્રાકૃતિક છે, સૌથી નાની, એની પહેલાં કોઈ આવતી નથી, એટલે અહીંયા 1. નંબર 8, સંખ્યા રેખા ઉપર ખાલી જગ્યાની ડાબી બાજુએ કોઈ પૂર્ણ સંખ્યા નથી, તો કોની ડાબી બાજુ નથી, 0ની. એટલે ખાલી જગ્યામાં શું લખવાનું, 0 લખવાનું. હવે 9મી ખાલી જગ્યા, કોઈ પણ 2 પૂર્ણ સંખ્યાઓનો ગુણાકાર કરતા ગુણાકાર ખાલી જગ્યા સંખ્યા મળે છે. 2 પૂર્ણ સંખ્યા હોય એનો ગુણાકાર પણ કેવો મળે છે, પૂર્ણ. તમે 1 × 1 કરો તો એનો જવાબ શું આવે, 1. 2 × 2 કરીએ તો શું આવે, 4. અને 1 × 0 કરીએ તો શું આવે, 0 આવે, બરાબર. તો અહીંયા કોઈ પણ 2 પૂર્ણ સંખ્યા, 1 પૂર્ણ સંખ્યા છે, એ 0 છે, બરાબર. તો પ્રાકૃતિક નથી, સંખ્યા નથી, ખાલી જગ્યાએ પૂર્ણ સંખ્યા છે. કોણ પૂર્ણ સંખ્યા છે, 0.
तो गमे एनी साथे शून्य नो गुणाकार करो तो जवाब शू आवे शून्य ज आवे के 25 × 0 करी तो जवाब शू आवे शून्य 50 × 0 करो तो शून्य 256 × 0 करो तो जवाब शू आवे शून्य ज आवशे एटले कई कयो आवे पूर्ण संख्या मळे एटले खाली जगह में शू लखवानुं पूर्ण पछी नंबर 10 बराबर जोजो 10 + 15 बराबर 15 प्लस 10 ए पूर्ण संख्याओना सरवाळामां खाली जग्या नियम सूचवे छे जो अहींया शू छे क्रम छे शू छे क्रम केवी रीते छे तो के 10 + 15 पण आनो आज क्रम उलटायो छे जवाब एक ज आवे के 10 + 15 એટલે 25 જ થાય અને 25 + 15 + 10 કરી તો પણ જવાબ શું આવે 25 એટલે આ શું કહેવાય ક્રમ કહેવાય ક્રમ શું છે આ ડવડો છે અહીંયા 10 પહેલાં 15 પછી અહીંયા 15 પહેલાં 10 પછી બે અવળા સવળા છે એટલે આને ક્રમ બદલાવ્યો છે એટલે અહીં ખાલી જગ્યામાં શું આપણે લખવાનું પૂર્ણ સંખ્યાઓના સરવાળામાં કયો નિયમ સૂચવે છે તો કે આ ક્રમનો નિયમ સૂચવે છે તમારે આગળ આવશે આવી રીતે દાખલા ગણવાના કે ભાઈ આ કયો નિયમ છે ક્રમનો છે તટસ્થનો છે કે નથી બરાબર 11મી ખાલી જગ્યા સરવાળાની તટસ્થ સંખ્યા છે કોણ છે શૂન્ય શૂન્ય હોય ક્યાંય પણ તો એ શૂન્યની ગણતરી શૂન્ય થાય છે તટસ્થ જ છે એમનો સ્થિર જ છે બરાબર એટલે અહીં શૂન્ય 12 ખાલી જગ્યા ગુણાકારની તટસ્થ સંખ્યા છે કોણ છે એક એકની સાથે ગુણાકાર કરો 25 × 1 પછી એકા 25 બીજ આવે ત્યાર પછી ખાલી જગ્યા 13 કાઉન્ટની અંદર 8 + 7 + 6 = 8 + 17 7 + 6 એ પૂર્ણ સંખ્યાઓનો સરવાળામાં ખાલી જગ્યાનો નિયમ સૂચવે છે જુઓ અહીંયા જૂથ છે કે 8 + 7 કાઉન્ટમાં +6 આટલું 8 + 7 કાઉન્સ પૂરો +6 બરાબર ઇનવિચ છે 8 + 7 + 6 કાઉન્સમાં 7 + 6 આ બે જૂથ પડી ગયા અને શું કહેવાય અહીંથી ગુણાકાર થશે કે ભાઈ 7 + 8 + 7 એટલે કેટલા થાય 15 અને 15માં 6 નાખી કેટલા થાય 21 અહીંયા એમ જ થશે 8 ને 7 15 15 ને 6 21 એટલે આ બે જૂથમાં કરવાના એટલે કે સાથે ગણવાના છે તો અહીંયા કયો નિયમ આવે જૂથનો નિયમ આવે તો અહીં ખાલી જગ્યામાં શું લખવાનું જૂથ 14મી ખાલી જગ્યા છે 5 × 9 = 7 આની જેમ જ છે આગળની આપણે પ્લસ હતા અહીંયા ગુણાકાર છે 5 × 9 = 7 એ પૂર્ણ સંખ્યાઓનો ગુણાકારમાં જૂથ આને શું કહેવાય ગુણાકારમાં જૂથ ઓલી પ્લસની નિશાની હતી એટલે સરવાળામાં જૂથ હતું અને અહીં ગુણાકારની નિશાની છે એટલે આપણે શું કહીએ ગુણાકારમાં જૂથનો નિયમ એટલે ખાલી જગ્યામાં તમારે શું લખવાનું જૂથનો ખાલી જૂથ જ લખવાનું છે ત્યાર પછી ખાલી જગ્યા 15મી 8 × 4 + 6 જો અહીંયા ગુણાકાર અને સરવાળો બે વિભાજન છે એટલે કે બેનું વિભાજન કર્યું છે વેચી દીધું છે એકને ગુણાકાર અને એકને સરવાળો બરાબર 8 × 4 + 8 × 6 એ પૂર્ણ સંખ્યામાં ગુણાકારનું સરવાળા પર ખાલી જગ્યા સૂચવે છે વિભાજન એટલે કે જુદું થાય છે બેને જુદું કર્યું સરવાળો અને ગુણાકાર તો અહીંયા 4 + 6 છે એને બદલે અહીંયા 8 × 6 અહીંયા 8 × 4 તો અહીંયા 8 × 4 અહીંયા 8 × 6 અહીંયા પ્લસ છે એવી રીતે બેનું વિભાજન કર્યું એટલે અહીંયા શું આવશે વિભાજન ખાલી જગ્યામાં હવે પ્રશ્ન નંબર 2
કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. કૌંસમાં તમને ખાલી જગ્યા આપી છે, અહીં એમાંથી જોઈને આપણે સાચો વિકલ્પ લખવાનો છે. તો પહેલી ખાલી જગ્યા છે, કોઈ પણ બે પૂર્ણ સંખ્યાઓનો સરવાળો ખાલી જગ્યા સંખ્યા મળે છે. કઈ કઈ? તો કે પ્રાકૃતિક, પૂર્ણ કે પૂર્ણાંક. પૂર્ણાંક તો ક્યાંય આવ્યું જ નથી, આપણે પ્રાકૃતિક અને પૂર્ણ જ આવ્યું છે. તો આગળ ખાલી જગ્યામાં આવ્યું હતું કે બે સંખ્યાનો પૂર્ણ સંખ્યાનો સરવાળો હંમેશા પૂર્ણ જ મળે છે. આગળ ખાલી જગ્યા આવી ગઈ તો અહીંયા શું આવશે? પૂર્ણ. બરાબર. બીજી ખાલી જગ્યા, પૂર્ણ સંખ્યાઓમાં ક્રમનો ગુણધર્મ ખાલી જગ્યા ક્રિયાને લાગુ પડે છે. પૂર્ણ સંખ્યામાં ક્રમ, આપણે ખાલી જગ્યામાં આવ્યું હતું ને, 10+15 બરાબર, અને 15+10 એટલે ક્રમ થયો હતો. તો અહીંયા સમજો એમ જ છે કે પૂર્ણ સંખ્યાઓમાં ક્રમનો ગુણધર્મ ખાલી જગ્યા ક્રિયાને લાગુ પડે છે. કઈ ક્રિયાને લાગુ પડે છે? તો કે સરવાળા, બાદબાકી, ભાગાકાર. આપણે એક સરવાળાનો ક્રમ જ આવ્યો હતો કે 15+10 બરાબર 10+15, એટલે ક્રમ આડોડો થયો હતો. એટલે અહીંયા આપણે સરવાળાનો ક્રમ ક્રિયાને લાગુ પડે એટલે અહીં ખાલી જગ્યામાં શું લખવાનું? સરવાળા. સરવાળા બરાબર. ત્યાર પછી ત્રીજી ખાલી જગ્યા, પૂર્ણ સંખ્યાઓમાં જૂથનો ગુણધર્મ ખાલી જગ્યા ક્રિયાને લાગુ પડે છે. હમણાં જ આપણે ખાલી જગ્યા કરી, જૂથ હતું ગુણાકારના પ્લસ, અને અહીંયા ખાલી જગ્યા નંબર 14માં કઈ રીતે આપણે કે ગુણાકાર પ્લસ 5×9×7 એને ઉલટાવ્યું હતું, 5×9×7 ક્રમ આડવડો, પણ જૂથ હતું કૌંસ છે એટલે કે એક જૂથ કર્યું હતું. તો અહીંયા તમારે શું આવશે ખાલી જગ્યામાં? ગુણાકાર. એટલે અહીં લખવાનું ગુણાકાર. ત્યાર પછી ખાલી જગ્યા 4, સંખ્યા રેખા ઉપર શૂન્યની જમણી બાજુએ ખાલી જગ્યા પૂર્ણ સંખ્યા આવે છે. શૂન્યની જમણી બાજુ, આપણો જમણો હાથ આ છે, લખીએ એ બાજુ, દાબાવાળાને આ સાઈડ હોય તો એની બાજુ આપણે અસંખ્ય, તમારે જેટલી લખવી હોય તેટલી લખી શકો છો. 10, 20, 30, 1000 જેવડે આપણી સંખ્યા રેખામાં માગી હોય એ પ્રમાણે આપણે અંકો લખી શકીએ છીએ. તો અહીંયા આપણને અસંખ્ય એટલે કે તમારે લખવા, એટલે કેટલા લખી શકાય? 10,000 લખી શકાય, 1,00,000 લખી શકાય, પણ અહીંયા આપણને અસંખ્ય જ લખવાનું છે. એમાં નક્કી ન હોય કે આટલા જ લખવાના. અસંખ્ય. ત્યાર પછી ખાલી જગ્યા 5, સંખ્યા રેખા ઉપર 2ની ડાબી બાજુએ ખાલી જગ્યા પ્રાકૃતિક સંખ્યા છે. 2ની ડાબી બાજુ હોય, જો એ નોટમાં જોઈ લો તમે, આ 1, 2, 3, 4, 5 માનો આ સંખ્યા રેખા છે. તો આ 1 જમણી બાજુ છે, 2ની ડાબી બાજુ અહીંયા, એટલે આ બાજુ આવી તો ડાબી બાજુ થાય બરાબર. 2ની ડાબી બાજુએ કઈ સંખ્યા આવે? આ 1, 2, 3, 4, 5. હવે આ બધી જમણી બાજુ છે, પણ આ બાજુ આપણે જાય તો ડાબી બાજુ થાય ને. તો આ 2 છે એની ડાબી બાજુ કોણ આવે? 1. તમને એમ કે 5ની ડાબી બાજુ કોણ છે? તો કે 4. સમજાય છે? 5ની ડાબી બાજુ કોણ આવે? તો કે 4 આવે. પછી અહીં માની લો આપણે કે આગળ સંખ્યા રેખા આટલી લાંબી કરી અને 6-7 લખ્યા છે આપણે બરાબર. તો અહીંયા 7 છે એની ડાબી બાજુ કોણ આવે? તો કે 6 આવે. પણ 7ની ડાબી બાજુ 2 છે, તો કે 2 કરતાં 7 મોટી સંખ્યા છે, અથવા 7 કરતાં 2 નાની સંખ્યા છે, તો એ ડાબી બાજુ આવે બરાબર. લેસ ધેન અને ગ્રેટર 2 એ આગળ સમજશું આપણે. આવી ત્રીજામાં, 5મામાં અને આવી નાના મોટાની નિશાની તમે શીખતા હતા ને,
तो लेस देन अने ग्रेटर टू मोटी बाजू हुई आ बाजू आए बराबर। तो बे नी दाबी बाजू कोण आवशे, आ बाजू आपणे जाय एटले दाबी बाजू, आम जाय एटले जमणी बाजू, पछी उल्टा आवे एटले दाबी बाजू कहेवाय। तो आ बे नी दाबी बाजू कोण छे, एक। तो खाली जग्यामां शुं लखवानुं तमारे, एक। ત્યાર પછી ખાલી જગ્યા નંબર છ, સંખ્યા રેખા ઉપર એકની દાબી બાજુએ ખાલી જગ્યા પૂર્ણ સંખ્યાઓ છે। હવે એકની દાબી બાજુ કોણ હોય, એક જ હોય, બીજી પૂર્ણ સંખ્યા હોય નહીં, તો એની અંદર પણ શું આવશે, એક, બરાબર। લખાઈ ગઈ। આજે તમારે આટલું જ શીખવાનું છે, આવતીકાલે બીજું આપણે કરીશું, બરાબર, ખાલી જગ્યા શીખી, બરાબર, બધાય જોઈ લેજો એક વખત હજી, ઓકે।